ગૌતમે મોહરાજા પર સન્નાટો ફેરવી દે એવી એક સુંદર દેશના લોકો ઉભા થયા. ગૌતમ સ્વામીને જુહારશ. જેમ કોઈ એવોર્ડ મળે અને ઘરે આવે ત્યારે તમે એને વિશ કરવા જાઓ, તમે એને થેન્ક યુ કહેવા જાઓ, ધન્યવાદ કરવા જાઓ, એમ વળી પાછા લોકો આવે. ગૌતમ સ્વામીને વંદના કરીશ અને એમ કહેશ આ રીતના. ગૌતમ સ્વામી 12 વર્ષ સુધી આ ધરતી પર વિચર્યા, પછી એમને પણ ભગવાન મહાવીરે બોલાવી લીધા, મોક્ષમાં ગયા. આ રીતના પ્રભુ વીરના નિર્વાણથી દિવાળી શરૂ થઈ. સ્વસ્તિ સુરી સંપ્રતિને કહેશ દિવાળી શરૂ થઈ અને ગૌતમ સ્વામીથી શું શરૂ થયું? નૂતન વર્ષ. હેપી ન્યૂ યર, નૂતન વર્ષાભિનંદન. હવે એમ કહેશ આ દિવસોમાં 14 અને અમાસના દિવસે છઠનો તપ કરવો છે. સુવસ્તી સુરી સંપ્રતિ મહારાજાને કઈ સાંભળજો, આરંભ સમારંભનો ત્યાગ કરવો જોઈએ. આજે ટીવી મૂવી હોટલ આજે ના જવાય. આગળ આ દિવસે એક ઉપવાસ કરો તો 1000 ગણું પુણ્ય મળે, બે ઉપવાસ કરો 1,00,000 ગણું, અને 1 અઠમ કરો તો 1 કરોડ ગણું પુણ્ય પ્રાપ્ત થાય. કેમ? આ દિવસોમાં લોકો પાંચે ઇન્દ્રિયના વિષયોને જયારે ભોગવવાના હોય ત્યારે તમે એનો ત્યાગ કરીને બેઠા છો. માટે આ દિવસે છઠ કરે 1,00,000 કરોડ વર્ષ નારકીના પાપ તૂટી જાય. આ દિવસોમાં 24 તીર્થંકરને બિરાજમાન કરવાના કર્યા, 45 આગમની સ્થાપના કરવાની, અષ્ટપ્રકારની પૂજા કરવાની, 24 તીર્થંકરના પટની સ્થાપના કરવાની, 50,000 અક્ષતના સાથિયા કરવાના કર્યા, આજે જ કર્યા. અને બેસતા વર્ષે સુવર્ણ કમલ પર ગૌતમની સ્થાપના, રત્નમય દીપક અક્ષતની સ્થાપના કરવાની. અમાવાસ્યાની રાત્રિએ આજે રાત્રે 20 માળા ગણવાની. પહેલા મહાવીર સ્વામી સર્વજ્ઞાય નમઃ, 12 વાગ્યા પછી 20 માળા મહાવીર સ્વામી પારંગતાય નમઃ, અને સવારે ગૌતમ સ્વામી સર્વજ્ઞાય નમઃ. સૂર્યમંત્ર એ ગૌતમ સ્વામીની રચના છે. આચાર્ય ભગવંતો બેસતા વર્ષે ગૌતમ સ્વામીના કેવળ જ્ઞાનના દિવસે આ સ્થાપના જે હોય છે ને એનો અભિષેક કરે છે. આ દિવસોમાં ગૌતમ સ્વામીની સામે જાપ કરવાનો છે. હું તમને આજે 2 મંત્ર આપીશ. હમણાં આપું કે છેલ્લે આપું? જલ્દી છેલ્લે રહી જશો, રહી જશો. હમણાં જે હમણાં બોલે છે એ જવાની તૈયારીમાં છે. પણ આપણે એ ગૌતમ સ્વામીનો જાપ, એક જાપ 12,500 કરવાનો છે, એક જાપ 1,250 કરવાનો છે. મનથી કોઈ ઈચ્છા નહીં રાખવાની અને આ જાપ કરશો. અહીંયા લખ્યું છે એનાથી લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. અનંત લબ્ધિ નિધાન છે ને, લક્ષ્મી નિધાન નથી હો, આ લબ્ધિ નિધાન છે. લક્ષ્મીમાં એટલી લક્ષ્મી જ આવે, લબ્ધિમાં બધું જ આવે. લક્ષ્મી આવે ને લક્ષ્મી છોડવાની તાકાત પણ. બોલો લક્ષ્મી જોઈએ કે લબ્ધિ જોઈએ? મોટેથી સંભળાતું નથી. અહીંયા લબ્ધિ છે, હોઠ પર અંદર લક્ષ્મી દેવી ચાલે. 15 વર્ષના નાનકડા બાળ સાધ્વીજીની આ રચના છે. સાબરમતીમાં અત્યારે ચોમાસું છે. નાના નાના શ્રમણો અને શ્રમણીઓ પણ કેવી અદભુત રચના કરે છે, કેવા મીઠા ઠપકા આપ્યા છે, જેની હું ને તમે કલ્પના ન કરી શકીએ. ભગવાન, મેં 30 વર્ષ તમારો વિનય કર્યો એ ના દેખાયું, પણ પેલા દિવસે હું તમારી સામે વાત કરવા આવ્યો ને બસ એ ભૂલનો અત્યારે તમે મને પરચો આપ્યો. કેવી કલ્પના છે! એક એક વિચાર કરો ને તમે. ભગવાન માની ઈચ્છાથી 28 વર્ષ રહ્યા, ભાઈની ઈચ્છાથી 2 વર્ષ રહ્યા, મારી ઈચ્છાથી 2 ઘડી ન રહ્યા. 10 નહીં આવી, 30 ગાથા છે. આ સમય નથી એટલે મેં 10 સિલેક્ટેડ મૂકીશ, પણ તે વાઘોળ છું. ગૌતમને તો કેવળ જ્ઞાન થઈ ગયું, ગૌતમનું કલ્યાણ. એ જમાનો આજના જેવો સોશિયલ મીડિયાનો નહોતો. એ જમાનામાં આજના જેવી વ્યવસ્થાઓ નથી. નિર્વાણના સમાચાર વાયુ દેવતા પોતાની પાંખમાં લે, ફરતા ફરતા ગામ નગરની અંદર ફેલાવતા છે. ક્યાં પાબાપુર, ક્યાં ક્ષત્રિય કુંડ. રાજા નંદીવર્ધન ક્ષત્રિય કુંડની અંદર છે ને, કારતક સુદ 1મના સવારના પહોરમાં કોઈએ
રાજમહેલના દ્વાર પર દસ્તક કરે છે. રાજા નંદીવર્ધનનો જય થાવ. દ્વારપાળે પૂછ્યું, કોનું કામ છે? રાજા નંદીવર્ધન ઉભા રહો, પૂછી ના, સેના સમાચાર? વર્ધમાનના સમાચાર. નંદીવર્ધન બેઠા થઈ, મારા વર્ધમાનના સમાચાર લઈને આવે, આવા દો એને, જલ્દી આવા દો. ખબર નથી આ સેના સમાચાર, આવા દો. અને આવનારી વ્યક્તિએ નંદીવર્ધનના ચરણોમાં મસ્તક ચુકાવીને કહ્યું, મહારાજ, આપના લઘુબંધુ ત્રિશલાના હૈયાનો હાર, સિદ્ધાર્થના આંખોની કીકી, ક્ષત્રિય કુલ મંડન, ક્ષત્રિય કુંડ નંદન, એવા વર્ધમાન. બોલ ભાઈ, બોલ, આગળ બોલ, કેમ છે? ને મજામાં છે ને? ક્યાં છે અત્યારે? બોલતો ખરો.